હેલો દર્શક મિત્રો, નમસ્તે. મારી ચેનલમાં સ્વાગત છે તમારું. હું તમને ખૂબ જ સરળ અને જલ્દીથી બને એવી રેસીપી શીખવાડીશ. આપણા શરીરની વધારાની ચરબીઓ ઘટી જશે અને તેની સાથે સાથે પ્રોટીન પણ મળશે અને બધી ટાઈપના વિટામિન પણ મળશે. તો ચાલો ફટાફટ મારી ચેનલને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જેથી તમને ખબર પડે કે મારો નવો વિડીયો આવી ગયો છે તો તમે જોઈ શકો. ચાલો દર્શક મિત્રો, આજે હું તમને દ્રાક્ષ રબડી બનાવતા શીખવાડીશ. તો દ્રાક્ષ રબડી બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. દ્રાક્ષ રબડી બનાવવા માટે 2 બ્રેડ લીધી છે કિનારી કાપીને, 2 ચમચી સૂકો મેવો બારીક કાપીને લીધો છે, 2 ચમચી ખાંડ લીધી છે, ચપટી કેસર લીધું છે ને 5 ચમચી ઇલાયચી પાવડર. દ્રાક્ષ રબડી બનાવવા માટેની રીત જોઈ લઈએ. દ્રાક્ષ રબડી બનાવવા માટે 2 કપ દૂધ લીધું છે, એમાં 2 ચમચી મલાઈ નાખી છે તો એને 20 થી 25 મિનિટ ઉકળવા મૂકી દઈએ. દૂધ ઉકળે ત્યાં આપણે બ્રેડને ક્રશ કરી લઈએ મિક્સરમાં. ધીમા ગેસે ક્રશ કરી લઈએ. 1 થી 2 મિનિટ ક્રશ કરવાની, પછી ક્રશ થઈ જાય ચેક કરી લેવાની. જો તમે જોઈ શકો છો સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો 1 મિનિટ આપણે પાછી ઘડીક રહેવા દઈએ એટલે હાવ ચીની થઈ જાય. જો સરસ રીતે થઈ ગઈ છે. બંધ કરી દઈએ. દૂધમાં ક્રશ કરેલું બ્રેડ અને ખાંડ બે નાખી અને ગેસ ફૂલ કરીને સખત હલાવતું રહેવાનું 10 મિનિટ સુધી, નીચે બેસી ન જાય. દર્શક મિત્રો, દૂધ સારી રીતે ઉકળી ગયું છે તો હવે એને નીચે ઉતારી લઈએ અને તેમાં ઇલાયચી પાવડર, કેસર અને સૂકો મેવો મિક્સ કરી દઈએ. તો હવે ચપટી કેસર ઉમેરી દઈએ, પછી ઇલાયચી પાવડર ઉમેરી દઈએ 1 ચમચી છે, પછી એને મિક્સ કરી દઈએ. હવે આ દ્રાક્ષ રબડી બનાવવા આપણે એને 15 થી 20 મિનિટ ફ્રીજમાં મૂકવું પડશે ઠંડુ કરવા. સૂકો મેવો ચપટી નાખવાનો. દર્શક મિત્રો, આ દ્રાક્ષ રબડી તૈયાર થઈ ગઈ છે.